છે ને કેશોદમાં રહેતા નરેન્દ્રભાઈની પત્નીએ કેટલા રૂપિયાનો બચાવ કર્યો. हेलो फ्रेंड, तो तमे बधाय રણછોડરાયજીના દર્શન કરી લ્યો. જો અહીંયા બિરાજે છે નાનકડી એવી મંદિરની ગૌશાળા. हेलो फ्रेंड, जय श्री कृष्ण, जय माताजी. तो पहुंची गया कपिल ने घरे. तो हालो आगड़ी गोर्धन नो रिएक्शन જોઈએ હો. आगड़ी गोर्धन मारे जो जो एक तो पार्सल मारो અહીંથી ધડ્યો આવે. આ આવ્યો મારો દીકરો આવ્યો. ગાય આવે, ગાય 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 આપણી જ છે ગાય. ઉપર ચડી જાય. લે જા કપિલ. હાલો જો અહીં આવીએ તો ગાયું જ હોય કા ભવ્ય, બીજું તો શું હોય. કોણ ગોર્ધન ન્યા છે? આવે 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 મારો ગોર્ધન આવે. જો આમથી આવે. એ ગોદીબેન ગોદુ વય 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 આ વય વય તું ચીટ ગયો તો હે તો ઓ બધાને જેથી કરીને તો કરી દે. અજે માતા કોઈ હાલ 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 કે મારો ભૂતવાલ ના કપલો. હાલો તો પહોંચી ગયા કપિલને ઘરે. કપિલે તો સ્વાગતમાં જો ધુવાડા કરી રાખ્યા છે. અમારા ગામમાંથી મચ્છર અહીં આવી ગયા ને તે કપિલે અમે આવ્યા નહીં પેલા ધુવાડો કરીને રાખ્યો કે મચ્છર કરડે નહીં. કા કપિલ આમ જો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય માતાજી. હાલો તો હવે ઘડીક વાર બેહી આ બેહવાની હા ગળામાં ભાઈ. આમ તો જો ધુવાડો બે હા ધુવાડો એટલે જ અમને ફોન કરીને બોલાવી ગઈ છે. ચશ્મા પહેર્યા હોત કીધું હોત તો અમે. હું ચશ્મા પહેર્યા હોત. બેહી જા. હારું હાલો હવે ઘડીક વાર બેઠા ને પછી મળીએ. हेलो एवरीवन, जय श्री कृष्ण, जय माताजी, जय स्वामीनारायण. केम छो बधा मजामां? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ તો બ્લોગની શરૂઆત કરીએ. અને સાહેબ વાંચે છે અત્યારે છાપું. જો વાહ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શું કઈ છાપામાં કઈ નવા સમાચાર છે? છાપામાં નવા સમાચાર છે. કેશોદમાં રહેતા નરેન્દ્રભાઈની પત્નીએ કેટલા રૂપિયાનો બચાવ કર્યો. ઘરે બ્લાઉઝ સીવી લીધું, એમાં અસ્તર ને હતું ઘરે પડ્યું હતું, એનું મેચિંગ ગોતી લીધું. જો તો કરી અત્યારમાં હા હું કામે અત્યારમાં જીકમ જીક કરો છો. હાજો તો તમારે તો આમ ઓલું કરવું. મેચિંગ ગોતવાથી અંજુ રાજી થઈ ગઈ એકદમ. તમારે તો મળી ગયું. તમે પેલા મારી વાત સાંભળજો ને તમે એગ્રી હોય ને તો મને અત્યારે જ છે ને કમેન્ટ કરીને કહેજો કે સાચી વાત છે. સાચી વાત ન કહેવાય કે જો મેં કેટલો બચાવ કર્યો. 30 થી 35 રૂપિયાનું અસ્તર આવે, 150 રૂપિયા સિલાઈ લે અને એ આપણા ટાઈમે તો આપે નહીં. જો મેં કાલે સીવું ને આજ સાડી પહેરી લીધી, હવે મારે કાલ સાડી પહેરવી તો આજ બ્લાઉઝ તમને સિવડાઈ આવી ગયું. જાઓ એ 150 રૂપિયામાં જો 1 રૂપિયા એમ નથી કહેતા કે મારા ઘરવાળીમાં કેટલી આવડત છે કે જો એ ઘરે બ્લાઉઝ સીવી લે આટલા પૈસાની બચત કરે તો 300 રૂપિયા તમારા બચાવ્યા. 300 અને 35 70 370 રૂપિયા બચાવ્યા. એક નોટ બચાવ્યા આવી ગયું ને. પણ એમ માણાને એ ન દેખાય કે ભાઈ આટલું કામ કરતા, છોકરીને હાચવતા, આટલું મેનેજ કરતા, આટલું કર્યું તો સારું કહેવાય. હારા સમાચાર એ ક્યાંય શીખાય વગર નવું જો પેટર્ન વાળું સીવું બતાવું તમને. હું જો હાલ્યો હારા સમાચાર નથી વાંચ્યા મેં. હા હારા સમાચાર છે ને. જો આ સાડી આજ જ પહેલી વાર આવી. મને એક જગ્યાએથી પેરામણીમાં આવી હતી. 2 વર્ષથી એમને પડી હતી સાડી. કેમ કે પછી બ્લાઉઝ સીવડાવવાનું મેં કીધું કે 150 રૂપિયા સિલાઈ ને એટલે મારો જીવ ન હાલે દેતા. છાપામાં આવી ગયું એટલે મેં સીવડાવું નથી. જઈએ હું સીવી જ દઈ, અહીંથી સીવી લઈ. તો જો આ બીજું બ્લાઉઝ સીવું ને આમાં જો આ પેટર્ન થઈ આ પેટર્ન કરાવી હોત તો 200-250 રૂપિયા લે. અને આ પહેલી વાર મેં કહી દીધું ને પરફેક્ટ જો બનીને તૈયાર થઈ. કેવું લાગ્યું તમને મારું બ્લાઉઝ? એ મને કહેજો ને મારી સાડી કેવી લાગી. અને સાહેબની વાત ઉપર તમે કેટલા સહમત છો ને એ પણ મને કહેજો. હું સાચી છું કે સાહેબ? બસ સાહેબ જ સાચા. અને જો ઘરના વાસી કામ બધા થઈ ગયા છે. અને કાલે હું કપિલ ઘરે ગયા હતા ત્યાંથી તો 11:30 વાગે નાને આજે સોફાના કવરે ચેન્જ કરી નાખ્યા. કેમ કે આ 2 દિવસ ત્યાં મસ્ત વરાપ છે ને તો બદલાવી નાખું એટલે કાંઈ પાણી આવે ને તો સોફાનું કવર છૂટ પાણી ધોવાય છે. તો હાલો હવે મારે કરવો છે ચા પાણી નાસ્તો. કેમ કે વાસી કામ કરીને હજી નવરી જ થઈ છું. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો,
મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ ફરી વાર રહીને આવી જ મસ્તી સાથે. ખળખળ અંજુ છાપામાં આવી ગયો આ ભલા આવ્યું ને આવ્યું, તો તમારે ગર્વ લેવો જોઈએ પણ હું ક્યાં હું કે તો મારું કહું નામ ને આવ્યું, મારી વાહે તમારું નામ ય છાપામાં આવ્યું. પહેલા મારું નામ આવ્યું હા એ તો પેલું વાળાનું નામ કાંઈ આવ્યું. તો મારું નામ પછી. નરેન્દ્રભાઈ લોટિયાની પત્ની વાહ રે વાહ. ઈ જો લખેલું તોય છે. તમારે ગર્વ લેવાની વાત છે કે આમ તો તમારું નામ કોઈથી છાપામાં ન આવે. આ બાને નામ તો આવ્યું વાંચવા થાય. હાલો પછી મહિલા આવે હાલો ટાઈમ થશે 10:30 નો ને અહીંયા જો પાછી કરવા બેસી ગયા છે કાંઈ જવાબ નથી દેવો જવાબ તો દઉં પણ હું આમ તમારે હું આ મારો ડ્રેસ અહીંયા પાછી કરતી હોય તો ડ્રેસની સ્લીવ ન ભરી જાય. આ કઈ મારું થોડું રાખે કે તાર ઘરવાળાને જવાબ દે તો એટલી ઘડી હું ઠંડી થઈ જાવ. આ ગરમ જ હોય કાંઈ એ નહીં. સાહેબ જ પીવે એ નો પીવે ઈ નો પીવે એટલે જ ને. ઈ તપેલી જ હોય ઠંડી ન હોય. હાલો આજ છે ને 2-4 જોડી કપડાં હતા ને વેલી નવરી થઈ ગઈ હતી તો મેં કીધું અત્યારમાં ફારસી કરી નાખું. અને આજ રસોઈ એટલી કઈ કરવાની છે નહીં કેમ કે આ દાળ ભાત તો કરવાના નથી. સાહેબને છે એકાદશીનો ઉપવાસ એટલે એટલી રસોઈ નથી કરવાની. તો આ 2-4 જોડી છે તો થઈ જાય તો આડા ન આવે કેમ કે ભેગા કરીને કપડાં તો એ મારે જ કરવાની છે પારસી ને નહીં ભેગા કરું તો મારે જ કરવાની છે. હમ તો મેં કીધું એટલું કામ થઈ જાય નવરા બેઠા શું કરવું. અને પછી છે ને સોફાના કવર ધોવા છે તો એ પલાયરા છે હું અડધી પોણી કલાક પલરી જાય ને પછી મશીનમાં ધોઈ નાખું. કાલ કેન્યા જોયું છે કાલની વાત કાલ અને કર્યું ઈ કામ. હું શું કહું તું મને 12 વાગે યાદ દેવડાવજે ઓલીને તેરવા હું જઈશ ત્યાં થાય કેમ ત્યાં હજી રસ્તો બંધ છે હજી ચાલુ નથી નહીં ફરીને જવું પડે મેં આ પાણીનો પાઇપ તૂટી ગયો કે કોઈનું ઘરનું કામ આલે ના પાણીનો પાઇપ તૂટી મેન ગયો પાઇપ. હા તો કાલનો બીમો રહી પાણીનો એ આપણે. આખું જૂનો પ્લોટનો રસ્તો જ બંધ છે ત્યાં પાછળ નિશાળ પાસે ગલીમાં વળીએ ને ત્યાં જ આજ તો આખું મૂકવા જતા તે પાણી આવ્યું હતું ને જૂના પ્લોટમાં. એ કાંઈ ખબર ન હોય હો મને લ્યો. મોટર નહોતી ચાલુ. એવું કાંઈ મગજમાં થોડુંક લઈને ફરતા હોય એવું ધ્યાન રખાય હવે ધ્યાન રાખજો હો. પાકું, આવે એટલે જરાક પાકું. આજુબાજુમાં જરાક જોવાનું પાણીની મોટર ચાલુ છે ને. ને ન હોય તો જરાક ડેલી ખખડાઈને પૂછવાનું તમારે પાણી આવ્યું છે એમ કે તારે મને માર ખવડાવો એમ ને ના તમે આમ બહુ ઓલું કરો તો પૂછી લે ને કઈ આપણે કઈ બીજું ન કહેવાય ડેલી ખખડાય બેન તમારે પાણી આવ્યું એમ કે પાકું મારા ઘરવાળીઓ પૂછવાની. તારી શિખામણ લેતો જાય હાલો કાંઈ વાંધો નહીં હો હાલો હાલો હું ઈ કપડાં પાછી કરી લઉં કાકી રવિજા કામ કરી લઉં ને પછી મળીએ. માથે ઊભીને માર ખવડાવવાના ધંધા કરે હાલો તો સોફાન કવર ધોવાઈ ગયા અને બહાર મૂકી દીધા છે કેમ કે અહીં તડકો સરસ આવે એટલે અહીં તડકે નાખી દીધા. કપડાં ઇસ્ત્રી થઈ ગઈ બધા કામ થઈ ગયા ને ટાઈમ હજી જો 11:15 થયો ને ગીતાબેન અહીંયા શાકભાજી લઈને બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ. શું કહી બેન શાકભાજીનો ભાવ શું કહી તો જવાનું જ નહીં ને. આજ તો એકાદશી છે ને હા જો 11:15 થઈ ગયા. આજ મારે ટાઈમ નથી જતો. આજ તો બધું કામ થઈ ગયું રસોઈ નથી કરવાની ને તો એમ થાય કે નવરી નવરી જ. મેં સોફાન કવર ધોયા પછી વાં કાલ પાણી કદાચ ન આવે તો પાઇપ તૂટી ગયો એટલે થારા નિશાળ પાસે 2 દી થયા પાઇપ તૂટી ગયો હજી રિપેર નથી થયો મેન પાઇપ એટલે જ ને એટલે મેં ખાલી સોફાન કવર જ ધોયા. કપડાં રાખી દીધા એમ તો ટુવાલ છે ધોવાના બ્લેન્કેટ એક ધોવાનો છે હે પછી જ ને નહીતર પછી કાલ છે ને બોરમાં નળી ઉતારીને બોર ચાલુ કરવો પડશે એટલે વીમો છે કે લે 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 ભટકાય ભટકાય. હાલો બાપ દીકરી બે બાઈધા ગાડીએ બાઈધા લાકડીએ તો બધાય બાંધે. જોજી છે ને વાયડી ધરાડ આવે હામી ને પછી કે પપ્પા ગાડી ભટકાય. આ થાકે ચાલો જો વરસાદ અંધારીને આવી ગયો છે વાદળ છે અંજુ વાદળું છે હુકાઈ ગયા જો તડકો કેવો હતો ધોઈ નહીં ખાતે હુકાઈ ગયા ને જીરીક. પછી વરસાદ હોય તો આ રહી જાય કપડાં તો આડા હોડા હુકાઈ ગયા આડા ન હુકાય બાપા ભલે ઈ વરસાદ છે વાદળું હોય ઈ વાદળ પાણી પાણી કરી દીધું ખબર છે તો કપડી ગયો મસ્ત. હવે આજ મારો ટાઈમ ય નહોતો જાતો રસોઈ કરવાનું ન હોય ને એટલે એમ થાય કે જેને કઈ કામ જ નથી હો. રસોઈ હોય તો કેટલા પેતરા હોય 4-5 સંભારા બનાવવાના. આજ તો હાવ નતું ખાલી એક ફરાળનું જ કરવાનું હતું. સવાર મેં પરોઠા 2-3 વધારે કરી લીધા હતા
સાહેબ હાટું બસ માંડવી બટેટાની ખીચડી કરવી હતી તો હું ધારા બે એમાં ખાઈ લઉં કાદરા કા ક્યાંથી ભૂખ જેવું હોય 2 પરોઠાની ચટણી ખાઈ લીધા હોય સ્કૂલેથી તને બહુ ભૂખ જેવું નથી લાગતું હવે હમણાં નહીં હા? ખાતા રાતના ધારાય નથી ખાતું સવારે બસ 2 પરોઠા ખાધા નહીં ધારા ખાહે ને તો પછી અમને ના પાડવી પડે નો ખાય ને તો આખો દી નો ખાય એવું છે હે તો હાલો બધા જમવા ફરાળ કરવા આજ હાલો આજ કઈ મેનુ નથી એટલું બધું હો હાલો ફ્રેન્ડ આવી જાવ બધાય જમવા અને જેને 11 હોય ને બધાય આવી જાવ ફરાળ કરવા સિંગદાણા છે માંડવી બટેટાની ખીચડી છે મરચા છે ઠંડી ઠંડી છાશ પરોઠું અને ફુદીનાની ચટણી તો આ છે આજ બપોરનું મેનુ તો હાલો જમી લઈએ ને પછી મળીએ હાલો ફ્રેન્ડ તો હું ધારા તૈયાર થઈ ગયા છે અમે જઈએ છીએ રણછોડરાયની મંદિરે ઝુલાવા હિંડોળાના દર્શન કરવા અને કાનાને ઝુલાવા તો હાલો તમને આજ અમારા રણછોડરાયજીના દર્શન કરાવશું કા તો હાલો હું ધારા તૈયાર થઈ ગયા અને ગીતાબેન આવે છે મારા ભેગા ગા ગીતા માસી ને બધાય જાય છે પણ પપ્પા નથી આવતા પપ્પાની જેલ કરે તો એને ન આવવાનું હોય એને દુકાને ન રહેવાનું હોય બધે કઈ તાર પપ્પાને ભેગું આવવાનું હોય ગીતા માસીને કે હાલો તૈયાર થઈ ગયા સીતા માસી તૈયાર થઈ ગયા હાલો તો હાલો હાલો જઈએ હજી નીંદર આવે બેન અને બપોરે જો એક રેડો આવી ગયો તો સારું થયું માહિતી સોફાન કવર ને લઈ લીધા ને ત્યારે પલરી જાય હાલો હાલો તો જઈએ ત્યાં જઈને રણછોડરાયના દર્શન કરીએ હિંડોળાના દર્શન કરીએ ને તમને કરાવું તો હાલો મળીએ ક્યાં જાજુ છેટું નથી કઈ 5 થી 7 મિનિટ થાય તો પહોંચી ગયા મંદિરે તો જઈએ અંદર અને દર્શન કરાવું તમને તો કેવો મસ્ત શેરું હતું અહીંયા સંગે ઝૂલે શ્રીનાથજી ઝૂલે સંગે ઝૂલે ઝૂલે હાલો ફ્રેન્ડ તો તમને બધાને કરાવી દઉં રણછોડરાયજીના દર્શન નજીકથી તો આ કંઈક આવી જ રીતના બિરાજમાન છે મંદિરમાં ઠાકોરજી તો તમે પણ બધા દર્શન કરી લ્યો આ અમારા શહેરનું એવું એક જૂનું મંદિર છે કે જ્યાં રણછોડરાયજી બિરાજે છે તો તમે પણ દર્શન કરી લ્યો મેં દર્શન કરી લીધા છે તો હાલો હવે હું તમને હિંડોળાના દર્શન કરાવું હાલો હવે કરીએ હિંડોળાના દર્શન તો આજે છે લેસના હિંડોળા અને ઠાકોરજી હિંડોળામાં બિરાજમાન છે તો હિંડોળા ઝુલાવી લઈએ જો કંઈક આવી જ રીતના બિરાજમાન છે ધારા ઝુલાવે કાનાજીને હાલો તો હવે હું કાનાજીને ઝુલાવી લઉં
ને આ છે મંદિરની ગૌશાળા નાની એવી. અહીંયા છે 10-12 ગાયું અને એના વાછડા જો, અને 2-4 ગાયું બારે છે. તો કંઈક આવું મંદિર છે. આ અમારા ગામનું જૂનું અને જાણીતું રણછોડરાયજીનું મંદિર છે. હાલો જો વાગ્યા છે 9 ને ધારાબેન જો બેઠી ગયા છે વાટ જોઈને. ભૂખ લાગી છે જોરદાર. બપોરે ખાધું નહોતું ને અહીંયા જો રોટલી ને શાક ને હંધું કમ્પ્લીટ થઈ ગયું હે. કમ્પ્લીટ જ થયું ને. આજ મારે મોડું થઈ ગયું બહુ જ, કેમ કે 6:30 મંદિરેથી આવી. તમને આજ મેં રણછોડરાયજીના દર્શન કરાવ્યા ઘરે બેઠા. અમારા ગામનું જૂનામાં જૂનું મંદિર છે રણછોડરાયજીનું. હવેલીમાં દર્શન કરવા જાવ કે અહીંયા જાવ એક બરાબર છે, કેમ કે ઘણા કમેન્ટમાં કહેતા હોય કે હવેલીનું દર્શન કરાવો, તો ત્યાં તો વિડીયો શૂટિંગ મનાય છે, એટલે ત્યાંના દર્શન ન કરાવી હતું, એટલે મેં તમને દર્શન કરાવી દીધા. અને પછી અમે ગયા હતા દુકાને, કેમ કે મારે જવું હતું આ ધારાનો યુનિફોર્મ લેવા સ્કૂલનો. તો મેં કીધું આજ નવરી થઈ ગઈ ને રસોઈ એટલી નહોતી કરવાની, મેં આવીને હું પછી કરી લઈશ. તો 6:30 પોણા 7 વાગ્યાના દુકાને ગયા હતા, તો મેં હમણાં પોણા 9 વાગે આવી. સાહેબે બસ હાથ પગ મોટું ધોયું ને તો અમે ફટાફટ લોટ બાંધ્યો અને ધારા આટલું શાક બનાવ્યું. હવે ધારાને પેલા જમવા દીધો, કેમ કે ધારાએ બપોરે જમ્યું નથી. સવારે 1 પરોઠું ખાધું હતું, એ જ પછી કંઈ ખાધું જ નથી, એટલે આજ મોડું થઈ ગયું. અને મને આજ ઉતાવળ છે, જો ધારાને વધારે ઉતાવળ છે તો હાલો બધાય આવી જાવ જમવા. થઈ ગયું છે તૈયાર બટેટાનું શાક અને રોટલી, કેમ કે ઓલ ટાઈમ ફેવરેટ. ફટાફટ બની જાય ને એવું એક જ સબ્જી છે બટેટા, એ જલ્દી બની જાય. બપોરે મેં કર્યા હતા ને એટલે 2 બટેટા મેં બચાવીને રાખ્યા હતા, કેમ કે મારા ધારા ગમે ત્યારે કઈ શાક રોટલી ખાવા, ગમે એ વસ્તુ દો ને તો મારા ધારાને શાક રોટલી ઉભા જ રહી. તો હાલો આવી જાવ, થાળી થઈ ગઈ છે તૈયાર, બધાય જમવા. તો ધારાય જમી લે અને તમે જમી લ્યો. તો હાલો આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખું છું. તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. હાલ કરવા દેજો મત દીકરો. હા પણ ગરમ ગરમ ખૂબ પાણી થતી જાય. હું પછી કરી લે.